नमस्कार, आप देख रहे हैं आईसीबी न्यूज। कोरोना वायरस की इस महामारी के बीच गर्मी ने भी अपना रौद्र स्वरूप दिखाना शुरू कर दिया है। आपको बता दें कि पिछले एक हफ्ते से जिस तरह गर्मी पड़ रही है, ऐसे में इंसानों के साथ साथ पशु पक्षियों की हालत भी काफी खराब हुई है। आपको बता दें कि इस बात को ध्यान में रखते हुए शहर के सयाजी बाग यानी कि कमाटी बाग में जो पशु पक्षी मौजूद है, उनके लिए कमाटी बाग प्रशासन के द्वारा खास सुविधाएं की गई है। आग उगलती गर्मी में पशु पक्षियों की हालत काफ़ी बिगड़ रही है और इस गर्मी में उनको राहत पहुंचाने के लिए दिन में 3 से 4 बार कमाटी बाग में पानी का छिड़काव किया जा रहा है। आपको बता दें कि बाघ, शेर और तेंदुए जैसे पक्षियों को गर्मी से राहत पहुंचाने के लिए उनके पिंजरे में पानी छिड़का जा रहा है। वहीं भालू जैसे विशाल प्राणी की बात करें तो उसे राहत पहुँचाने के लिए उनके पिंजरे में बर्फ की लादियाँ रखी गई है। वहीं पक्षियों के लिए भी खास व्यवस्था प्रशासन के द्वारा की गई है। पिछले एक हफ्ता से जिस तरह गर्मी का पारा लगातार 40 डिग्री के पार पहुंच रहा है, उसमें इंसानों के साथ साथ पशु पक्षियों की हालत भी काफ़ी बिगड़ती हुई नज़र आ रही है। और इसी बात को ध्यान में रखते हुए सयाजी बाग प्रशासन के द्वारा पशु पक्षियों के लिए खास सुविधा की जा रही है। जी, आप जेम जाणो छो के दर वर्षनी जेम गर्मीनुं प्रमाण वधता आपणे एप्रिल मासथी ज आ गर्मीनी तकेदारी रूपे तमाम पगला झूमा लई लेवामां आवेला छे। हाल अत्यारे अठवाडियानी हवामान खाता एक हीट वेव उष्ण लहर जाहेर करेली छे, कि जेमां अत्यारे आपणे जाणीए छीए वडोदरा शहेरमां पण 40 डिग्री उपरांत तापमान पार करी जाय छे। आवी परिस्थितिओमां प्राणी पक्षीओने गर्मीना प्रकोपथी बचावी राखवा माटे झूमा संपूर्ण तकेदारीना पगला लेवाय छे। जेम के खास करीने पाणी पीवा ना पाणीनी जरूरियात पूरू पाडवा उपरांत प्राणीओ पक्षीओने संपूर्ण रीते ठंडक मळी रहे माटे सवार सांज बे टाइम पिंजराओनी अंदर अने आसपासना विस्तारमां पाणीनो संपूर्ण छळકાવ કરવામાં આવે છે। વધુમાં આપ જોઈ શકશો કે પિંજરાઓની ઉપર ગ્રીન એગ્રોનેટ બાંધવામાં આવેલી છે, એના ઉપર નાળિયેરી અને તાડના ઝાડના જે ત્રાલસા હોય મૂકવામાં આવેલા છે। પક્ષીઓના પિંજરા ઉપર ઘાસના ખાતા બંધાવેલા આવેલા છે અને એના ઉપર પાણીનો છળકાવ કરીએ છીએ, તો જેથી ઠંડક આખો દિવસ બની રહે છે। उपरांत अपनी पास झूमा एक ठंडा प्रदेश एक जानवर है जे हिमालयन रीच, ए रीच ने अपने बर्फनी लादियों पूरी पाड़ी है, जेथी एने चाटी ने एनी साथे रमत करी एने खाई ए आखो दिवस ए ठंडक पूरू पड़े। ते उपरांत बरफना नाना मोटा टुकड़ा आपणे सिंहमां दीपड़ाओमां अने वांदराओमां पण नाखीए छीए, जेथी एमने आखो दिवस एमने चाटीने एनी साथे रमत करी ए करी अने तेमने ठंडक मळे छे। खास करीने बीजो एक उमेरो एम करीश के प्राणीओ पक्षीओना खोराकमां खोराकमां पण आपणे गर्मीओमां प्राणीओ पक्षीओने द्रावण पूरी मात्रामां मळी रहे एवा खाद्य पदार्थो जे छे, फळ फळादी अने शाकभाजी जेम के काकड़ी, तरबूज, शकटेटी એવા તમામ એનો ફળફળાદી અને શાકભાજીનો જે વસ્તુઓ છે એનો ખોરાકમાં વધુ પડતું પ્રમાણ વધારી દેવામાં આવે છે, જેથી કોઈ જાતનું એમને ડિહાઈડ્રેશન ન થાય। જે વાઘ દીપડા જેવા લોકો છે એમને આપણે એમના ખોરાકમાં જે નોનવેજ આપીએ છીએ કેટલું આપણે આપીએ છીએ? જે માંસાહારી પ્રાણીઓ છે એમને ખોરાકમાં ઉલટાનો સમરમાં ઘટાડો થાય છે, આપણે જેમ જાણીએ છીએ સ્વાભાવિક વસ્તુ છે, જેમ આપણે પણ ઠંડીમાં આપણને ભૂખ વધારે લાગે અને સમરમાં આપણે ઉનાળામાં આપણે ભૂખ ઓછી લાગે, એટલે જેમ આપણે માંસાહારી પ્રાણી જેમ આપણે ખોરાક આપીએ અને જે ઉપાડ જેમ થાય એનો અને જે જેટલું વેસ્ટ નીકળે એના પરથી ખબર પડે કે ભાઈ હવે પ્રાણીઓ પક્ષીઓનો ખોરાક લેવાની થોડીક સંખ્યા ઘટી છે, એટલે એમની ખોરાકની દૈનિક જરૂરિયાતના મુજબ ખોરાકનો જથ્થો, માંસનો જથ્થો એ રીતનો કરવામાં આવે છે। સમરમાં ઓવરઓલ પ્રાણીઓ ખાસ કરીને માંસાહારી પ્રાણી, કારણ કે માંસ ગરમ હોય એટલે એનું ઉપાડ જે છે એ ઓછો કરવા થઈ જાય છે અને તે રીતે એની ક્વોન્ટિટી પણ આપણે જથ્થા મુજબ વેરી કરીએ છીએ। સાહેબ, છેલ્લો સવાલ કે હાલમાં કોરોના વાયરસનું સંક્રમણ ચાલી રહ્યું, પક્ષીઓને પ્રાણીઓને બચાવવા માટે આપણે શું પગલાં લીધેલા? પ્રાણી કોરોના વાયરસ જે એક વૈશ્વિક મહામારી જાહેર કરવામાં આવેલી છે અને તેના તકેદારી રૂપે જેમ આપણે જાણીએ છીએ કે 25 માર્ચથી સંપૂર્ણ દેશમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા લોકડાઉન જાહેર કરવામાં આવેલ છે, પરંતુ આપ જાણો છો કે ઘણી ખરી પબ્લિક પ્લેસીસ જે હતી એ 25 માર્ચ પહેલાં જ લોકો માટે ધીમે ધીમે કરીને બંધ કરવામાં આવેલ હતી। એવી જ રીતે આપણો જે ઝૂ છે એ 18 માર્ચ એક અઠવાડિયા પહેલાંથી પબ્લિક માટે બંધ કરી દેવામાં આવેલ હતો।
ત્યારબાદ આપણે જે સૌ પ્રથમ અઠવાડિયામાં ઝૂની અંદર જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હતા એવા બધા જ સ્પોટ આઈડેન્ટિફાઈ કરીને એ તમામને ડિસઇન્ફેક્ટન્ટ દ્વારા સેનિટાઈઝ કરી દેવામાં આવેલા છે. ત્યારબાદ આપણા ઝૂના તમામ કર્મચારી સ્ટાફને સોશિયલ ડિસ્ટન્સિંગથી ફોલોઇન કરાવીને તેઓને કોરોનાની તમામ ગાઈડલાઇન્સ વિશે અવગત કરી અને બધાએ શું તકેદારી રાખવાની છે એનું વારંવાર તેમને પઠન કરવામાં આવેલું છે અને એ તકેદારી રાખવા માટે અમે પૂરેપૂરી રીતે એના પર અમે ઓબ્ઝર્વ કરીએ છીએ. તમામ સ્ટાફને જે પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ છે જેમ કે માસ્ક, ગ્લવ્સ અને પોકેટ સેનિટાઇઝર્સ તમામ સ્ટાફને આપી દેવામાં આવેલા છે. સ્ટાફ ડ્યુટી પર ચડતા પહેલાં સેનિટાઈઝ થઈને ડ્યુટી પર ચડે છે અને ઘેર જતા પહેલાં પણ સેનિટાઈઝ થઈને ઘરે જાય છે.